બગદાણામાં યુવક ઉપર હુમલાના મામલે કોળી સમાજના રાજકીય આગેવાનો દ્વારા મુખ્યમંત્રીને રજૂઆત કરવા પહોંચ્યા. બગદાણાના યુવક નવીનભાઈ પર હુમલાના મામલે કોળી સમાજના રાજકીય આગેવાનો એટલે કે મંત્રી પરસોત્તમભાઈ સોલંકી, કેન્દ્રીય મંત્રી નીમુબેન બાંભણિયા, રાજુલા જાફરાબાદના ધારાસભ્ય હીરાભાઈ સોલંકી, કોળી સમાજના આગેવાનો સહિતના મોટી સંખ્યામાં ગાંધીનગર ખાતે પહોંચ્યા હતા અને મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલને યોગ્ય કાર્યવાહી કરવા રજૂઆત કરી હતી. આ રજૂઆત દરમિયાન પરસોત્તમભાઈ સોલંકી, નીમુબેન બાંભણિયા, હીરાભાઈ સોલંકી, દિવ્યેશભાઈ સોલંકી તેમજ ધારાસભ્ય સહિત મોટી સંખ્યામાં કોળી સમાજના આગેવાનો મુખ્યમંત્રીને પહોંચીને રજૂઆત કરવામાં આવી હતી અને તેમણે જણાવ્યું હતું કે યોગ્ય કાર્યવાહી કરવામાં આવશે. Direct